હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકા કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ પાટણના પ્રખ્યાત સાટા। ઘણા લોકો દેવડા પણ કહે છે। આ સાટા ઓછી વસ્તુમાંથી અને ફટાફટ બની જાય છે। સાટાને તમે 15 થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને ઘરમાં રહેલી વસ્તુમાંથી બની જાય છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સાટા બનાવવા માટે 1 કપ મેંદો લીધો છે, અડધી ચમચી બેકિંગ સોડા, 4 ચમચી જેટલું પીગાળેલું ઘી, હવે મિક્સ કરી લઈશું। લોટ અને ઘીને આ રીતે હાથેથી આ રીતે મસળી લઈશું। ઘી અહીંયા આપણે પીગાળેલું લીધું છે એટલે બરાબર લોટમાં મોણ લાગે। મોણ મિક્સ થઈ ગયું છે। હવે આપણે દૂધથી લોટ બાંધીશું, તો આપણે અહીંયા જરૂર પડે એ પ્રમાણે દૂધનો ઉપયોગ કરીશું। થોડું થોડું દૂધ એડ કરતા જઈશું અને કડક લોટ બાંધીશું। સાટા માટેનો લોટ બંધાઈ ગયો છે। હવે ચાસણી તૈયાર કરીશું। ચાસણી બનાવવા માટે 1 કપ ખાંડ એડ કરીશું અને 1 કપ પાણી। હવે ખાંડ પીગળે ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને ખાંડ પીગળી જાય પછી આપણે મીડિયમ ફ્લેમ પર ચાસણી તૈયાર કરીશું। તો આ રીતે હલાવતા રહીશું। ખાંડ પીગળી ગઈ છે। હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ચાસણી થવા દઈશું। આપણે અહીંયા સાટા માટેની ચાસણી તૈયાર કરવાની છે, તો 2 તારની ચાસણી રાખીશું। હવે મીડિયમ ફ્લેમ પર આપણે ચાસણીને થવા દઈશું અને ચાસણી થાય ત્યાં સુધીમાં સાટા તળી લઈશું। સાટાને તળવા માટે ઘી ગરમ કરીશું। એક તવલાની અંદર આપણે ઘી ગરમ મૂકી દઈશું। સાટા તળાય એ પ્રમાણે અહીંયા ઘી લેવાનું છે। ઘીને પીગળવા દઈશું અને ઘી ગરમ થાય પછી આપણે આની અંદર સાટા તળવાના છે, તો ઘી ગરમ થાય ત્યાં સુધીમાં સાટા બનાવી લઈશું। હવે લીંબુથી થોડો મોટો લૂવો લઈશું આ રીતનો અને સાટા બનાવી લઈશું આ રીતે હાથેથી। આ રીતનો ગોળ થઈ ગયો છે। હવે હાથેથી થોડું પ્રેસ કરી દઈશું આ રીતે। હજી ફૂલશે એટલે થોડું વધારે થશે, એટલા માટે આ રીતે પ્રેસ કરી દઈશું આ રીતનો। હવે આ રીતે બીજા સાટા પણ બનાવી લઈશું। સાટા તૈયાર કરી લીધા છે અને ઘી પણ ગરમ થઈ ગયું છે, તો હવે તળી લઈશું। ઘીને અહીંયા વધારે ગરમ નથી કરવાનું, નોર્મલ ગરમ થાય એટલે આ રીતે તળી લઈશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। હવે આ રીતે ફેરવતા રહીશું। કલર ચેન્જ થતો જાય છે। આ રીતના સાટા થઈ ગયા છે અને આ રીતના ક્રેક્સ પણ થઈ ગયા છે। હજી થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું। સાટામાં એકદમ સરસ કલર આવી ગયો છે અને તળાઈ ગયા છે। સાટા તળાઈ ગયા છે, હવે કાઢી લઈશું। સાટા તળાઈ ગયા છે અને ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે। આપણે અહીંયા 2 તારની ચાસણી કરવાની હતી, તો 2 તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે। આ રીતની 2 તાર બને છે। ચાસણી તૈયાર થઈ ગઈ છે। હવે થોડા કેસરના તાતણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું।
થાળીમાં થોડું ઘી લગાવી દઈશું. આપણે થાળીમાં સાટા રાખવાના છે ચાસણીવાળા કરીને, એટલા માટે નીચે ચોટી ન જાય એટલા માટે ઘી લગાવી દઈશું. ચાસણીને હવે એકવાર આ રીતે મિક્સ કરીને હવે સાટાને ચાસણીમાં એડ કરીશું. હવે એના પર ચાસણી એડ કરીને કાઢી લઈશું તરત જ. આ રીતે ઘી લગાવેલ થાળીમાં રાખી દઈશું. આ રીતે સાટાને ચાસણીમાં બોળીને તરત જ કાઢી લેવાના છે. અને ચાસણી ગરમ ગરમ હોય ત્યાં જ આપણે આ રીતે બોળવાના છે, નહીં તો ચાસણી છે એ જામી જશે, કેમ કે અહીંયા આપણે 2 તારની ચાસણી કરેલી છે. તો આ રીતે કાઢી લઈશું. સાટાને ચાસણીમાં બોળીને કાઢી લીધા છે. હવે ઉપર થોડી થોડી ચાસણી આ રીતે એડ કરી દઈશું. ચાસણી થોડી વધારે જામી ગઈ હોય તો થોડું પાણી નાખીને ગરમ કરી લેવાની. ઉપરથી ગાર્નિશ કરવા માટે થોડી ગરમ ચાસણી આના પર રાખીશું. થોડી ગુલાબની પાંદડી, સૂકા ગુલાબની, અને ઉપરથી બદામ. અહીંયા ગાર્નિશ કરવા માટે ચાસણી ગરમ હોય ત્યારે જ આપણે ગાર્નિશ કરીશું. સાટાને ગાર્નિશ કરી લીધા છે. હવે ઠરવા દઈશું. પાટણના પ્રખ્યાત સાટા બનીને તૈયાર છે.